ધન્ય ધરા સૌરાષ્ટ્રની. સૌરાષ્ટ્ર કહેતા જ કચ્છ હોય કે ગુજરાતનો પાઠ હોય, નર્મદા હોય કે તાપી હોય, આપણને બધાને જ પોતાનું લાગે છે. સતી સુરા અને સાવજની આ ધરતી, સત્યને માટે જીવી જનાર સૌની ધરતી, એવી ધરતી જ્યાં વીરોની તલવારોના ઘાના અવાજ સંભળાય, એ ધરતી પર નરસિંહ મહેતાના પ્રભાતિયા પણ સંભળાય, મીરાનું ગુંજન પણ હોય. વિશ્વ ફ્રેન્ડશિપ ડે ઉજવે છે. ક્યારે કોઈ વિચાર કર્યો છે કે જે દિવસે કૃષ્ણ અને સુદામા મળ્યા હશે એનાથી મોટો તો કયો ફ્રેન્ડશિપ ડે હોય છે? પોરબંદરની ધરતી, વિશ્વ આખાને પ્રેરણા આપનારું એક યુગ પુરુષનું જન્મસ્થાન. ભાઈઓ બહેનો, સત્યમેવ જયતે આનો સદીઓથી આપણે ઉલ્લેખ કરતા આવ્યા છીએ. અને મિત્રો, હું આપને વિશ્વાસ આપું છું, સોરઠની ધરતી પર ભરીને આપું છું કે જે સોરઠની ધરતી પર સત્યને માટે જીવનાર, જજુમનાર અને જાન ખપાવી દેનાર લોકોની પરંપરા રહી છે, એ ધરતીની ઉપર હું કહી શકું છું કે આખરે સત્યનો વિજય થવાનો છે. અને વિશેષતા તો જુઓ, સ્વામી દયાનંદ સરસ્વતી આ જ ધરતીના, એમણે પુસ્તક લખ્યું, ક્રાંતિકારી વિચારો આપ્યા. નામ શું રાખ્યું? સત્યાર્થ પ્રકાશ. એટલું જ નહીં, મહાત્મા ગાંધીએ પોતાની જીવની લખી, તો નામ શું આપ્યું? સત્યના પ્રયોગો. ભાઈઓ બહેનો, ગુજરાતની વિકાસ યાત્રાના મૂળમાં આ સત્યનો આગ્રહ રહ્યો છે. અને તેથી જ ગાંધીજીએ સલ્તનતની સામે લડવા માટેનું શસ્ત્ર બનાવ્યું, એનું નામ પણ સત્યાગ્રહ રહ્યું. ગુજરાતની સ્વર્ણિમ જયંતિનું વર્ષ હોય, આઝાદીની 64મી વર્ષગાંઠ હોય, ત્યારે હું ગુજરાતના સૌ નાગરિકોને અંતઃકરણપૂર્વક આગ્રહ કરું છું, આવો વિકાસમાં અવરોધ બનનાર તત્વોને ઓળખીએ, ગરીબના ઘર સુધી આઝાદીનો સંદેશ પહોંચે, વિકાસના રૂપમાં પહોંચે, એ કર્તવ્યને નિભાવીએ. મારે મન વંદે માતરમનો મતલબ છે વિકાસ કરીને આ માતૃભૂમિના સંતાનો વંદે માતરમ કહેતા કરવા. મારે મન જય હિન્દનો મતલબ છે મારા ગુજરાતનો વિકાસ કરીને હિન્દનો જય કરવા માટે પ્રયાસ કરવો. મારે મન ભારત માતાની જયનો મંત્ર છે ગુજરાતનો વિકાસ કરીને મા ભારતીના ચરણોમાં એક વિકસિત પુષ્પ સમર્પિત કરવું. દેશ માટે મરવાનો મોકો આપણને નથી મળ્યો, દેશ માટે જીવવાનો મોકો મળ્યો છે. જીવી જાણીએ. આ યાત્રાને આપણે અખંડિત રાખવી છે. એને ક્યાંય કોઈ ખંડ કરવા માંગે તો એને ખવા નથી દેવી. એવા તત્વોને ઓળખવા છે. સરદાર પટેલના વારસદારો છીએ આપણે. આ તતાઈઓ સામે ઝૂકવાનો આપણને પાલવે નહીં. અને હું એ મક્કમ નિર્ધાર સાથે ગુજરાતની સેવામાં ખપનારો માનવી છું. મને આપના આશીર્વાદ જોઈએ. 5.5 કરોડ ગુજરાતીઓનું રક્ષા કવચ લઈને આવતીકાલના સમૃદ્ધ ગુજરાતના નિર્માણને માટેની આ મથામણ છે. આ કોઈ એક વ્યક્તિનો પ્રયાસ કે પુરુષાર્થ નથી. ગુજરાતના વિકાસનો યશ કોઈને જાય છે તો આપ મારા વાલા ગુજરાતના નાગરિક ભાઈઓ બહેનોને જાય છે. ગુજરાત સત્યને માટે લડ્યું છે, ગુજરાત સત્યને માટે ઉભું છે, અને ગુજરાત સત્યને માટે આગામી દિવસોમાં પણ લડીને રહેશે. એવા વિશ્વાસ સાથે જય જય ધરા સૌરાષ્ટ્રની, જય જય ગરવી ગુજરાત, જય જય સ્વર્ણિમ ગુજરાત. અને જે આઝાદીની લડતનો મંત્ર હતો, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. હે આજ બાપુની પુણ્યભૂમિ પર, આજ બાપુની પુણ્યભૂમિ પર ઉગ્યું સ્વર્ણ પ્રભાત. જય ગુજરાત, જય ગુજરાત, જય જય ગરવી ગુજરાત. પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, હિન્દ દેવી તણી કમર પર તીક્ષણ જાણે કટારી. પહાડ ઉન્નત કેરી મુખે જ્ઞાન સરણી, ભારત
होमनी बंधु तनैना बड़ी धन्य हो धन्य सौराष्ट्र धरणी बड़ी धन्य हो धन्य सौराष्ट्र धरणी बड़ी धन्य हो धन्य सौराष्ट्र धरणी धन्य धन्य आ धरती मारी धन्य धरा सौराष्ट्र ની મારી ધન ધરતી છે ઉર્વરતી છે રસવંતી છે રણઝણતી છે ધન્ય ધન્ય આ ધરતી મારી ધન્ય ધરા સૌરાષ્ટ્ર ની મારી ધન નર નારી ધન ગિરનારી ધન વ્યાપારી ધન અલગારી ધન જોબન કેરો રંગ અહીં ધન પ્રગતિ કેરો સંગ અહીં ધન બલિદાનો ધન પરિશ્રમો ધન પ્રકૃતિ સૌરાષ્ટ્રની હે ધન્ય ધન્ય આ ધરતી મારી ધન્ય ધરા સૌરાષ્ટ્રની અહીં મેઘાણીની વાણી છે અહીં ભાદર કેરા પાણી છે અહીં ગાંધીની સરવાણી છે અહીં જીવન એક ઉજાણી છે ધન રાગ અહીં ધન છંદ અહીં ધન ઘેરો કસુંબી કંઠ અહીં ધન દિવસ અહીં ધન રાત અહીં ધન મીઠી મીઠી વાત અહીં ધન ઢીંગાણા ધન ડાયરા ધન સંસ્કૃતિ સૌરાષ્ટ્રની એ ધન્ય ધન્ય આ ધરતી મારી ધન્ય ધરા સૌરાષ્ટ્ર નિરજિર ધન્ય ધરા સૌરાષ્ટ્રની ધન ધરતી છે ઉર્વરતી છે રસવંતી છે રણઝણતી છે ધન્ય ધન્ય આ ધરતી મારી ધન્ય ધરા સૌરાષ્ટ્ર ની મારી ધન કર્મ અહીં ધન મર્મ અહીં ધન માણસાઈનો ધર્મ અહીં રસવંતી છે રણઝણતી છે ધન્ય ધન્ય આ ધરતી મારી ધન્ય ધરા સૌરાષ્ટ્ર ની મારી ધન્ય ધન્ય આ ધરતી મારી ધન્ય ધરા સૌરાષ્ટ્ર ની મારી ધન મેળા અહીં ધન ઉત્સવ અહીં ધન સરભરા સૌરાષ્ટ્રની એ ધન્ય ધન્ય આ ધરતી મારી ધન્ય ધરા સૌરાષ્ટ્ર નિરજિર ધન્ય ધરા સૌરાષ્ટ્ર નિરજિર ધન્ય ધરા સૌરાષ્ટ્રની રામ કેડી ઊંચો પાકડી શિરે પાઘડી નાતી રંગ રંગીલા અમે સોરઠી છેલ છબીલા ગુજરાતી રે ધીરે છેલ છબીલા ગુજરાતી રે ધીરે છેલ છબીલા એ મારી ધાન રે ધરા સૌરાષ્ટ્ર એ મારી ધાન રે ધરા સૌરાષ્ટ્ર